Hey, hi. This is Sandeep and you are watching English only on WebSankul official અને આજનો એપિસોડ નંબર 53 છે ને તમે જોઈ રહ્યા છો સંદીપને અને આ સ્ક્રીનને સાથે સાથે હું તમને બહુ સ્પષ્ટ રીતે દેખાતો હોઈશ અને સ્પષ્ટ રીતે સંભળાતો પણ હોઈશ. સરસ મજાની સવારે 10 વાગ્યાનો સમય છે. તમે મને નિહાળી રહ્યા છો. કોઈ ચાનો કપ લઈને બેઠા છે તો કોઈ જે છે આજુબાજુ જોઈને પછી મોબાઈલમાં જોઈ રહ્યા છે તો કોઈ જે છે કાનની અંદર હેન્ડફ્રી પરોવીને બેઠા છે કે સર ચલો કંઈક સાંભળી લઈએ, કંઈક નવું, કંઈક રસપ્રદ, કંઈક મજાનું જાણવા કે શીખવા મળશે. સો આઈ હોપ કે તમે બધા મજામાં હશો. તમારા બધાની તૈયારી એઝ વેલ એઝ જે લોકો તૈયારી નથી કરતા, જે લોકો ફક્ત આને નોલેજ પર્પઝથી જોઈ રહ્યા છે, તમે બધા પણ સ્વસ્થ હશો. સો આ સાથે વધારે સમય ન લેતા હું ફટાફટ સેશનની શરૂઆત કરી દઉં છું. લેટ્સ સ્ટાર્ટ આવર ટુડેઝ સેશન. ચાલો. સો એના પહેલા હું તમને એક નાનકડી માહિતી આપી દઉં છું. એઝ યુ નો કે આપણે હમણાં હાલમાં બદલાતી સ્પર્ધાત્મક પરીક્ષાની પેટર્ન પ્રમાણેના સરસ મજાના 2 કોર્સીસ લોન્ચ કરેલા છે. એમ તો આપણે જીપીએસસી માટે, ક્લાસ 3 માટે એઝ વેલ એઝ કોન્સ્ટેબલ અને એએસઆઈ પીએસઆઈ માટે પ્લાનર કોર્સ ડિઝાઇન કર્યો છે, જે સ્પેસિફિકલી બદલાયેલી પરીક્ષા પદ્ધતિ અનુસારનો છે. જે વિદ્યાર્થીઓ હજી આમાં એનરોલ નથી થયા, 23rd of May સુધી એક સરસ મજાની ઓફર ચાલી રહી છે, જે છે 50% ઓફ. તમે આની અંદર એનરોલ થઈને એક લેવલ જે છે પરીક્ષાનું એક સ્તર માણી શકશો. 23/5/2023 પહેલા જે વિદ્યાર્થીઓ આમાં એનરોલ થાય છે તેમને 2 મહિનાની એક્સ્ટ્રા વેલિડિટી મળવા પાત્ર રહેશે, જે રહેશે જનરલ ક્લાસ 3 માટે. If you have any query, any doubt, you can contact on these numbers. ચલો વધારે સમય ન લેતા સીધા સેશનની શરૂઆત કરીએ છીએ. સર મજાની વસ્તુ આજે ભણવાના છે. એ ઇઝ અ મોડ ઓફ ટ્રાન્સપોર્ટેશન. પ્રિપોઝિશનની અંદર તમે એક વસ્તુ ભણતા હો છો જેને આપણે મોડ ઓફ ટ્રાન્સપોર્ટેશન કહીએ છીએ. એટલે કે સર મુસાફરી કરવાના સાધન હોઈ શકે અથવા તો મુસાફરી કરવાના માર્ગો હોઈ શકે છે. આને બહુ શોર્ટ એન્ડ સ્વીટમાં તમે યાદ રાખી શકો છો. બહુ કોમ્પ્લેક્સિટી બનાવવાની જરૂર નથી, વસ્તુઓને બહુ કોમ્પ્લેક્સ કરવાની જરૂર નથી. બહુ સરળતાથી બહુ મજાની રીતે આપણે આને માણીશું અને જાણીશું. એટલે સ્ટાર્ટ. તમે તૈયાર છો? હું તૈયાર છું. ફટાફટ આવી જાઓ અને સમજી લઈએ છે. માર્ગ જે છે, માર્ગ એટલે કે મુસાફરીના જે માર્ગો છે એના સાથે નોર્મલી તમને આર્ટિકલ્સ જોવા નથી મળતા. એટલે એની સાથે જ્યારે પણ નથી કહેતા તમે શાના દ્વારા મુસાફરી કરો છો? આઈ ટ્રાવેલ બાય રેલ, આઈ ટ્રાવેલ બાય એર, આઈ ટ્રાવેલ બાય સી, આઈ ટ્રાવેલ બાય રોડ. તમે કેવી રીતે આવ્યા? હું બાય રોડ આવ્યો છું, હું બાય રેલ આવ્યો છું. તો આ જે બધા માર્ગો છે એના સાથે પ્રિપોઝિશન જે છે તે બાયનો ઉપયોગ થાય છે. વધારે સમય ન લેતા આવો અને સમજીએ. બાય અંડરગ્રાઉન્ડ, બાય સી, બાય એર, બાય રેલ અને બાય રોડ. ભૂલથી પણ બાય વોટર ના કહેતા સર. પાણી નહીં, પાણી નહીં, સી બોલાય છે. બાય અંડરગ્રાઉન્ડ પહેલા રાજા રજવાડા વગેરેના સમયમાં વપરાતું હતું. અંડરગ્રાઉન્ડ એટલે કે ઘણા દેશો વગેરેની અંદર અંડરગ્રાઉન્ડ દ્વારા પણ લોકો જે છે તે યાતાયાત કરે છે, મુસાફરી કરે છે, પ્રવાસ ખેડે છે. તો કોઈ વ્યક્તિ રોડ દ્વારા પ્રવાસ ખેડે છે, બાય રોડ કહેવાશે. રેલગાડી દ્વારા પ્રવાસ ખેડે છે, બાય રેલ કહેવાશે. તમે કયા માર્ગનો ઉપયોગ કરીને કોઈ જગ્યાએ પહોંચ્યા છો અથવા તો મુસાફરી કરી રહ્યા છો તે દર્શાવવા માટે પ્રિપોઝિશન બાયનો ઉપયોગ કરવામાં આવે છે. બહુ મજાની મેથડ, બહુ મજાના ગ્રાફિક સાથે તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. સર આ તો થઈ ગઈ વાત માર્ગોની. પરંતુ અમે કોઈ સાધન દ્વારા મુસાફરી કરીએ છીએ તો શું કરવાનું? સર અમે ઘણી વખત કન્ફ્યુઝ થઈ જતા હોઈએ છીએ કે ભાઈ કયા સાધન સાથે કયું પ્રિપોઝિશન વાપરવાનું. કાર સાથે હું ઇન વાપરું કે ઓન વાપરું કે બાય વાપરું? ટ્રેન સાથે ઓન વાપરું, ઇન વાપરું કે બાય વાપરું? મને ખબર નથી પડતી. પ્લેનની અંદર હું બેઠો છું, ગુજરાતીમાં કોઈ મને ધારી લો કે ટ્રેનની અંદર બેઠો છું, ગુજરાતીમાં મને કોઈ ફોન કરે છે, હા ક્યાં છો? હું ટ્રેનમાં છું. પણ ઇંગ્લિશમાં તો સર ઓન ધ ટ્રેન થાય છે. કેમ એવું? શા માટે એવું? ટ્રેન જે છે તે બંધ બોડીનું વાહન છે. તમામ બંધ બોડીના વાહન છે. અમુકને બાદ કરતા ઘણા બધા વાહનો બંધ બોડીના હોય છે. જે વાહન ઉપર તમે હરી ફરી શકતા હો છો, ચાલી ફરી શકતા હો છો. એટલે કે તમે ડાન્સ વગેરે કરી શકતા હો, ગરબા પણ કરી શકો. આવા પ્રકારના જે વાહનો છે એના સાથે આપણે ઓનનો ઉપયોગ કરીએ છીએ. પરંતુ ક્યારે? આવો સમજાવો. ચલો ધ્યાનથી સમજજો. જો ઓનની સાથે તમને પોઝેસિવ એડજેક્ટિવ, આ પાછું શું છે? પોઝેસિવ એડજેક્ટિવનો અર્થ થાય છે એટલે કે તમને ટ્રેન, આ જેટલા વાહન જોઈ લો પહેલા. પ્લેન, ફેરી. આ ફેરી એટલે શું? શિપનું એક સ્વરૂપ છે. શિપ, વહાણ. શિપ એટલે ઘેટું થશે. SHEEP એ ઘેટું છે. આ શિપ એટલે વહાણ છે. ટ્રેન, એલિફન્ટ, હાથી. બાઇસિકલ,
કેમલ અને હોર્સ. આ તમામે તમામ સાથે જો તમને પોઝેસિવ એડજેક્ટિવ જોવા મળે છે, એટલે કે માય હોર્સ, હિઝ હોર્સ, હર હોર્સ, ટ્રેન, પ્લેન અથવા તો શિપ, અથવા તો આર્ટિકલ જોવા મળે, ધ પ્લેન, અ પ્લેન, ધ પ્લેન, અ પ્લેન, અ શિપ, ધ શિપ, અ ટ્રેન, ધ ટ્રેન, અ બાઇસિકલ, ધ બાઇસિકલ, અ હોર્સ, ધ હોર્સ. ઇન શોર્ટ, આ બધાના પૂર્વે તમને પોઝેસિવ, એને ઘણા લોકો પોઝેસિવ પ્રોનાઉન કહેતા હોય છે, પરંતુ ત્યાં આ બધા નામ છે એની આગળ યુઝ થાય છે પોઝેસિવ, જેને પ્રોનાઉન કહેતા હોઈએ છે, પરંતુ ત્યાં કામ કરતા હોય છે પોઝેસિવ એડજેક્ટિવ તરીકેનું, કેમ કે આ બધા નામ છે. એના પહેલા શું દર્શાવે છે? માલિકી દર્શાવે છે. તો આ પોઝેસિવ એડજેક્ટિવ છે, વિશેષતા દર્શાવે. કોની ટ્રેન? મારી ટ્રેન. કોનો હાથી? મારો હાથી. માય એલિફન્ટ, હર એલિફન્ટ, હિઝ એલિફન્ટ, માય બાઇસિકલ, હિઝ બાઇસિકલ, હર બાઇસિકલ. આ બધા પોઝેસિવ એડજેક્ટિવ છે. અથવા તો આની આગળ આર્ટિકલ તમને જોવા મળે છે, તો તમે એની સાથે ઓનનો ઉપયોગ કરશો. ફોર એક્ઝામ્પલ, હું બાઇસિકલ દ્વારા આવું છું અથવા તો મુસાફરી કરું છું, તો હું એવું કહી શકું છું, આઈ ટ્રાવેલ ઓન માય બાઇસિકલ. આઈ ટ્રાવેલ ઓન ધ બાઇસિકલ. આર્ટિકલ ધ લગાડ્યો બીજા વાક્યમાં. પહેલા વાક્યમાં મેં માય કીધું છે, પોઝેસિવ એડજેક્ટિવ યુઝ કર્યું છે. પણ સાહેબ, આ અહીંયા પોઝેસિવ એડજેક્ટિવ કે આર્ટિકલ ના આપેલો હોય, સીધું બાઇસિકલ હોય, તો આઈ ટ્રાવેલ ખાલી જગ્યા બાઇસિકલ હોય તો શું કરવાનું? બધું જ હમણાં ભણાવી દો. ઊભા તરો. આ વિડીયોમાં બધી માહિતી ક્લિયર કરવાનો છું. આવો બીજા વાહનો વિશે. તો સર, આ તો અન્ય વાહનો થયા. હવે પેલું કાર ક્યાં ગઈ, ટેક્સી ક્યાં ગઈ, કેબ ક્યાં ગઈ, એ વાહનો ક્યાં છે? આ જેટલા વાહનો જોઈ રહ્યા છો, બધામાં સપાટી ઉપર હોઈએ છે આપણે. હલનચલન કરી શકીએ છીએ, મુવમેન્ટ કરી શકીએ છીએ. લેટ્સ સી અનધર વન. યસ, એની સાથે પ્રિપોઝિશન ઇન નો ઉપયોગ થાય છે. જ્યારે તમને આ બધાની સાથે એડજેક્ટિવ, એટલે કે પોઝેસિવ એડજેક્ટિવ, નોટ એ એડજેક્ટિવ, એ એડજેક્ટિવ નહીં, પી એડજેક્ટિવ અહીંયા યુઝ થશે. પોઝેસિવ એડજેક્ટિવ કહેતા હોઈએ છીએ આપણે. પોઝેસિવ એડજેક્ટિવ જોવા મળે છે તમને. લેટ મી રેક્ટિફાય. પોઝેસિવ એડજેક્ટિવ જોવા મળે છે, એટલે કે હર, માય કાર, હર કાર, હિઝ કાર, ધીયર કાર, આર ટ્રક, માય ટ્રક, હિઝ ટેક્સી, હર ટેક્સી, માય ટેક્સી, માય કેબ, હિઝ ટેક્સ, હર કેબ, હિઝ કેબ, વગેરે વગેરે. હેલિકોપ્ટર. આ બધા સાથે આગળ તમને હિઝ, હર, માય પોઝેસિવ એડજેક્ટિવ જોવા મળે છે. સર, આને પોઝેસિવ એડજેક્ટિવ કેમ કહેવાય? બધા નામ થઈ જાય ને એના પછી, અથવા તો આર્ટિકલ જોવા મળે છે, એટલે કે આના પહેલા તમને એ, એન અથવા તો ધ આર્ટિકલ જોવા મળે છે, તો શું કરવાનું? તો પ્રિપોઝિશન ઇન નો ઉપયોગ કરવાનો. પરંતુ સર, પોઝેસિવ એડજેક્ટિવ ના હોય, આર્ટિકલ્સ ના હોય, જેમ આમાં પણ હતું, પોઝેસિવ એડજેક્ટિવ ના હોય, આર્ટિકલ ના હોય, તો શું કરીએ? તો ઓન લખીએ કે નહીં? પોઝેસિવ એડજેક્ટિવ ના હોય અને આર્ટિકલ્સ ના હોય, તો ઇન લખીએ કે નહીં? ઉભા રહો, એના માટે સ્ટે ટ્યુન. એના માટે હું તમને જવાબ આપવાનો છું. હવે કાર સાથે ઇન કેમ વપરાય છે, ટેક્સી સાથે, કેબ સાથે ઇન કેમ વપરાય છે? તમે એની અંદર બેસી જાઓ છો, પછી આપણે મુવમેન્ટ નથી કરી શકતા. સર, મુવમેન્ટ તો હું હલી ચલી શકો, પરંતુ આટા નથી મારી શકતા, ચાલી ફરી નથી શકતા. એટલે આપણે ટેક્સી સાથે, કાર સાથે, કેબ સાથે ઇનનો ઉપયોગ કરીએ છીએ. આઈ હોપ તમને વસ્તુ ક્રિસ્ટલ ક્લિયર હશે. અને હવે બાદ કોઈ પણ જગ્યાએ, પરીક્ષામાં, XYZ જગ્યાએ તમને આ કોન્સેપ્ટ પૂછાય છે, તમે મારા વિદ્યાર્થીઓ છો, તમને જરા પણ ઇશ્યુ આવશે નહીં. આની હું ચોક્કસથી ખાતરી આપું છું. હવે તમારો જે લાસ્ટ ક્વેશ્ચન છે, છેલ્લો પ્રશ્ન છે કે સર હેલું આ ના હોય તો શું કરવાનું? ફરીથી એક જણને યાદ કરવાનો રહેશે કે જેને શરૂઆતમાં જ આપણે યાદ કર્યો હતો, અને તે છે બાય. યસ, જો તમને કોઈ પણ મુસાફરીનું સાધન આપેલું છે, રેગ્યુલર મુસાફરી કરી રહ્યા છો, ટ્રાવેલિંગ, આવા જેવા શબ્દ તમને યુઝ થવા જુઓ, ઇન શોર્ટ મુસાફરીની વાત કરી છે, સમજી લો. એ વાહનની આગળ તમને ના પોઝેસિવ એડજેક્ટિવ જોવા મળે છે. આઈ રિપીટ, અહીંયા પોઝેસિવ આવશે ફરીથી. ના પોઝેસિવ એડજેક્ટિવ જોવા મળે છે, ના આર્ટિકલ જોવા મળે છે. એટલે કે ના પોઝેસિવ એડજેક્ટિવ છે, ના આર્ટિકલ છે, તો શું કરવાનું? તો સીધું બાય લખી દેવાનું. આઈ ટ્રાવેલ ઓન માય બાઇસિકલ. આઈ ટ્રાવેલ ઓન માય બાઇસિકલ. આઈ ટ્રાવેલ બાય બાઇસિકલ. આઈ ટ્રાવેલ બાય ટેક્સી. આઈ ટ્રાવેલ ઇન અ ટેક્સી. I travel in the taxi. I travel in my car. I travel by car. ખબર પડે છે? જ્યાં આર્ટિકલ કે પોઝેસિવ એડજેક્ટિવ દૂર કરું છું, ત્યાં બાય આવી જાય છે. સર, આને વાયસા વર્ષા બી કહી શકાય ને, કે જ્યારે પણ અમને આ રીતે પૂછ્યું હોય કે બાય ખાલી જગ્યા કાર, આ રીતે સર અહીંયા આર્ટિકલ પૂછ્યો હોય,
તો સર એનો મતલબ એવો થાય ને કે અહીંયા નો આર્ટિકલ કે ઝીરો આર્ટિકલ આવે. યસ, ડેફિનેટલી અહીંયા કોઈ આર્ટિકલ ના આવે, કેમ કે અહીંયા બાય યુઝ થયો છે. એનો મતલબ એવો થાય છે કે અહીંયા આર્ટિકલનો ઉપયોગ નથી કરવામાં આવેલો. ચલો, સો ધેટ્સ ઇટ. તમને મજાની માહિતી આપીને મને પણ ખૂબ મજા આવી ગઈ છે. ચલો, સો ફાઇનલી મજાની બાબત આપણે જાણી છે, શીખ્યા છે. ફટાફટ એક વાર રિવિઝન જોઈ લઈએ છે. તમને તમામે તમામ માર્ગો આપે છે: અંડરગ્રાઉન્ડ, સી, એર, રેલ, રોડ. બાયનો ઉપયોગ કરજો. તમને ઓન સાથે પોઝેસિવ એડજેક્ટિવ કે આર્ટિકલ્સ જોવા મળે છે, પ્લેન, ફેરી, શિપ વગેરે સાથે. ઓનનો ઉપયોગ થશે. શા માટે થશે એ તમને સમજાઈ ચૂક્યો છું. ઇન સાથે પોઝેસિવ એડજેક્ટિવ જોવા મળે છે. પોઝેસિવ એડજેક્ટિવ છે ને, પોઝેસિવ એડજેક્ટિવ, આર્ટિકલ્સ. અને જો તમને પોઝેસિવ એડજેક્ટિવ એટલે કોઈ જગ્યાએ પોઝેસિવ એડજેક્ટિવ અથવા તો આર્ટિકલ્સ નથી જોવા મળતો, અગેન તમામ વાહનો સાથે બાયનો ઉપયોગ થશે. લાસ્ટમાં એટલું સમજાવી દઉં કે અહીંયા તમને બાય આપેલું છે, અહીંયા ખાલી જગ્યા આપેલી છે, અહીંયા વાહન આપેલું છે કોઈ પણ, તો એની સાથે ભૂલથી પણ આર્ટિકલ જો પૂછ્યો હોય, તો અહીંયા કોઈ આર્ટિકલ લખતા નહીં. ધેટ્સ ઇટ ફ્રોમ માય સાઇડ. આઈ એમ સંદીપ, સાઇનિંગ ઓફ ફ્રોમ ધીસ પ્લેટફોર્મ. થેન્ક યુ સો મચ. તમે આ લેક્ચર નિહાળ્યો છે તે બદલ, અને હવે મને રજા આપશો. આઈ હોપ તમે બધા મજામાં હશો, તમારા માતા પિતા પણ મજામાં હશે. પોતાનું ધ્યાન રાખશો, સ્વાસ્થ્ય સાચવશો, તડકામાં બહાર નીકળતા નહીં, પક્ષીઓને પાણી પાવતા રહેજો, પશુ અને પક્ષીઓને ભોજન આપશો, અને બસ વેકેશનની મજા માણતા રહો, ભણતા રહો, શીખતા રહો, જાણતા રહો. અને વેબ સંકુલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો કરી દેજો. આ વિડીયોને લાઈક નથી કર્યો તો કરી દેજો, બરાબર. અને હવે હું રજા લઉં છું. ફાઇનલી જય હિન્દ, જય ભારત.